નમસ્કાર મિત્રો, હું છું પરેશ કુમાર વાડિયા અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ વાડિયાભાઈ. મિત્રો, મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સની અંદર તમારો પ્રતિભાવ આપતા રહેજો. મિત્રો, સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ગામડાની અંદર પહેલાં મશીન કૂવામાંથી પાણી કાઢવા માટે પહેલાં મશીન ચાલતા હતા અને તે મશીનનો અવાજ કઈ રીતનો હતો તો જોઈએ તે આ વિડીયોમાં. હાલો. આ આઈટમ આપણે એવી રજૂ કરીએ છીએ કે જો આની કોઈ ડુપ્લિકેટ કરી દે જિંદગી આખી આનામાં ગુલામી કરવી છે એવું આ કે રાયકાની એક ન્યૂ આઈટમ બહાર પાડું છું. પડદે એટલે શું કે વાલ આ મશીન છે એક જાય ઊભું મશીન, આડું મશીન અત્યારે તો પબ્લિકે ન જોયું હોય એટલે વાલ પાડી દેવાનો હોય. પડદે ઘણા ટાઈમથી પડ્યું છે એટલે આને કાકડી કરવી પડશે ને કા ઓઇલ નાખવું પડે એટલે કાકડી કરી અને પાછું હેન્ડલ મારવી છે. પડદે